આ વર્ષનું સૌથી મોટામાં મોટું કોલેબ તુલસી અને લાલો ભેગા થઈ ગયા હતા ભાઈ. વાહ ભાઈ. અમે કહીશું કે અમે એક્સ્ટ્રાસ બનીને આવ્યા છે. હું નંબરનું કંઈક કરું છું. કોને ખબર જ હતી તમે જ છો. તો ગાઈઝ આજનો આ વિડીયો અમારા યુઝ્યુઅલ સેટઅપમાં અમે લોકોએ રેકોર્ડ નથી કર્યો. આ કાંકરિયા કાર્નિવલના ઓપન સેટઅપમાં રેકોર્ડ કર્યો છે, એટલે જોઈને ડઘાઈ ના જતા. અને વિડીયો શરૂ કરતા પહેલા અમારા જે ગેસ્ટ છે સુરત ગોસ્વામી, એ તમને કંઈક કહેવા માંગે છે. ફોલો જરૂરથી કરજો, એ શું કહે છે તેને. કોમેડી ફેક્ટરીના 1 મિલિયન સબસ્ક્રાઇબર યુટ્યુબ પર થવાના છે, પણ હજુ સુધી થયા નથી ને થોડાક જ બાકી છે. તો આપણે બધા ભેગા મળીને એમની યુટ્યુબ ચેનલ કોમેડી ફેક્ટરીને સબસ્ક્રાઇબ કરીએ, એટલે ફટાફટ એ લોકો 1 મિલિયને પહોંચી જાય, પછી સાથે મળીને સેલિબ્રેટ કરશું. બાકી મળીએ છીએ લવારી શોમાં. થેન્ક યુ. જોરદાર લાલો મૂવીના ફેમસ આપણા સૌના વાલીડા શ્રુહદ ગોસ્વામી માટે જોરદાર તાળીઓ થઈ જાય. ઓ ભાઈ, પ્રભુ, હલો હલો. સાક્ષાત પ્રભુ આવ્યા છે. તાળીઓ થઈ જાય એક વખત શ્રુહદ ગોસ્વામી લાલો માટે. હવે જ્યારે લાલો મૂવીનો એપિસોડ કાઢેલો હતા લવારી શો પર, તો અમને ઘણી બધી કમ્પ્લેન આવી હતી કે ભાઈ શ્રુહદભાઈ કેમ નથી, જે મેઇન પાત્ર છે એ કેમ નથી. તો શ્રુહદભાઈ કોઈક કારણસર એ દિવસે એક કામમાં અટવાયેલા હતા, એટલા માટે ન આવી શકે લવારીમાં. અને આજે ભગવાન જે ઈચ્છે એ જ થાય. આજે ભગવાને ઈચ્છા ધરાવી, દ્વારિકાધીશે ઈચ્છા ધરાવી, એટલે કાંકરિયા કાર્નિવલમાં આવે છે લાલો પોતે. તાળીઓ થઈ જાય. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. ક્યાં વાત. પ્રભુ, કેવું Yes, લાગી sir. રહ્યું Yes, છે? sir. એટલે તમારી તો આખી જિંદગી બદલાઈ ગઈ એવું કહેવાય શ્રુહદ, કારણ કે તમે શરૂઆત આ મૂવી જ્યારે રિલીઝ થઈ ત્યારે એવું કહેવાય કે પાટિયા પડી ગયા હતા, અને પછી એકદમથી એક ચમત્કાર થયો અને કમબેક થયો મૂવીનો, અને પછી નવેમ્બર પછી તો ઇતિહાસ રચી નાખ્યો લાલો મૂવીએ. તો તમારો અંગત કેવું રિએક્શન છે, શું ફિલિંગ છે, તમારી લાગણી શું છે એ જણાવજો. સૌથી પહેલાં તો થેન્ક યુ મનનભાઈ, દીપભાઈ, ઓમભાઈ, ચિરાયુભાઈ, કે તમે મને બોલાયો. કારણ કે આજથી 1.5 મહિના પહેલાં હું યુટ્યુબ પર જોતો હતો લવારી, અને અત્યારે હું 1.5 મહિના પછી કટ્ટુ લવારીના શોમાં વચ્ચે એક ચેર પર બેઠો છું. એટલે પ્રભુ ધારે તો કંઈ પણ થઈ શકે છે. એટલે અમારી જોડે સાક્ષાત થયું છે. અને ઘણા લોકોએ આવો પ્રશ્ન પૂછ્યો છે કે તમારો ટેક અવે શું છે આખી જર્નીમાં, કાં તો તમારી સૌથી પેલી ફેવરિટ મોમેન્ટ કઈ છે. એટલે હું આખું એવું કહું કે જે અમારો 3 મહિનાનો પીરિયડ ગયો છે ને, એમાં અમને બધું જ શીખવાડી દીધું છે. કે ફિલ્મ રિલીઝ થઈ, પછી એક ડેટ નક્કી થઈ હતી, પછી ડીલે થઈ, એના પછી એક ડેટ આવી, પછી ફિલ્મ રિલીઝ થઈ, પછી ફિલ્મ ના ચાલી, 3 શો વધ્યા, 3 શોમાંથી 3000 શો ગયા, 100 કરોડે ગયા, અને હજી હિન્દી રિલીઝ થવાની છે. એટલે બધું જ રોલર કોસ્ટર રાઈડ આખી જે એક્સપિરિયન્સ કરાવી છે પ્રભુએ, એટલે જોરદાર જોરદાર. ગજબ ગજબ. અને હવે જેમ શ્રુહદભાઈ કીધું એવી રીતે મૂવી રિલીઝ થવા જઈ રહી છે હિન્દી ભાષામાં 9મી જાન્યુઆરીએ. લાલો મૂવી હવે માત્ર ગુજરાતી ઓડિયન્સ નહીં પણ આખી દુનિયાની ઓડિયન્સ જોઈ શકશે. ખાસ કરીને ભારત વર્ષની દરેક ભાષાના લોકો આ પિક્ચરને જોઈ શકશે હિન્દીમાં. એટલે ઓલ ધ બેસ્ટ ટુ લાલો મૂવી વન્સ અગેન. થેન્ક યુ સો મચ. શ્રુહદભાઈ, મેં તો નક્કી કર્યું છે, હું હમણાં બહુ કોર નેચર. મને ભાઈ ના કહો પહેલા તો યાર પ્લીઝ. તો શું એટલે કહું? અમે શ્રુહદ. ના, મને અમે તો પ્રભુ કહેવા માંગીએ પ્રભુ છીએ. નહીં. તમારો ના, ના. ઓરા જ એવો બની ગયો છે કે હમણાં બેક સ્ટેજ એક ભાઈ એમની પાસે આવ્યા ને કે પ્રભુ મને માર્ગ બતાવશો. તો અમને કીધું કે ના ના, હું પ્રભુ નથી, હું એક્ટર છું ભાઈ, તમને કઈ તકતું કે ના ના, મારે આશ્રમ રોડ જવું છે, કઈ બાતથી જવું. ના, હું તો એ કહેતો હતો કે મારે બહુ મસ્તી નહીં કરવી, કારણ કે મારું કરિયર સ્ટેબલ છે, હે ને. તો મારે એવા બહુ રિસ્ક લેવા છે નહીં. મારે તો એ પૂછવું હતું કે 100 કરોડ આમ ગઠરી બનાવીએ તો કેટલું ઊંચું જાય, ખાલી જસ્ટ ક્વેશ્ચન હતો. પણ એમને થોડી જોયા હશે, તો પ્રોડ્યુસરે જોયું હશે ને. સીધા પ્રોડ્યુસર નહીં ના મળે ને, એની ગણતરી તો હવે હા, ગણતરી થોડું, એનું ગણિત થોડું અલગ છે પિક્ચરનું. એટલે બોક્સ ઓફિસ પર જેટલી પિક્ચર કમાય ને એટલું પ્રોડ્યુસરના ગજવામાં ના જાય. હા, એ હું તમને જણાવું છું. તો કેટલું જાય? 100 એટલે એમાં વચ્ચે બીજા બધા હોય ને, જે 100 રૂપિયા હોય તો સમજાવો ને થોડું. 100 રૂપિયા હોય તો એવું સમજી લેવાનું કે 40 થી 45 રૂપિયા જાય ગજવામાં. આ આનું ગણિત શીખવાડા જઈશ તો બધી લવારી પતી જશે. એમાંથી ટેક્સ કપાય. હા, ટેક્સ અલા, કપાય. તો આના કરતા તો મારો ડાબેલીનો ધંધો હારો ને. બેસ્ટ છે બેસ્ટ. Just saying.
Just saying. બેસ્ટ બેસ્ટ સુરત એ લોકો જોડે તો લિટરલી પેલું ફીર હેરા ફેરી જેવું થયું 21 दिन में પૈસા ડબલ 50 કરોડથી સીધા 100 કરોડ 21 દિવસની અંદર ધડાધડ જે પહોંચી છે પાછળથી જે ઉભળી જ તેવા. પણ આ 100 કરોડ જે આખું કલેક્શન થયું ને તો એટલે બધાને નથી આ નોલેજ હતું કે પ્રોડ્યુસર હોય વચ્ચે ડિસ્ટ્રીબ્યુટર હોય એક્ઝિબિટર હોય આ તે તો લોકોને એવું જ થતું હશે ને કે તમારી પાસે કારણ કે એમને 4 જણ જોયા છે મૂવીની અંદર 4 એક્ટર તો એમને તો એવું ને કે આ લોકોએ 25 વેચી લીધા હશે તો એ હિસાબે લોકોનો તમારી તરફ આમ કંઈક એવું ચેન્જ થયું છે કે કાશ પણ એવું નથી કાશ ના લોકોને તો એવું જ છે જનરલ ઓડિયન્સને તો મોસ્ટલી એવું છે કે 100 કરોડ તો આ બધા આમને જ મળ્યા છે એટલે આ લોકો વેચી લેશે પણ ખરેખર એવું નથી કારણ કે બહુ બધા પ્રોડ્યુસર્સ છે જેમ અંકિતે કીધું હશે કે બધા ફ્રેન્ડ્સે ભેગા કરીને પૈસા ફાળો ભેગો કર્યો અંકિત બધાને મૂવીના ડિરેક્ટર છે અને અમારા મિત્ર છે Yes. જેમણે આ પિક્ચર બનાવીને જેમનું વિઝન એટલું ખતરનાક હતું એમનો જુસ્સો આ પિક્ચર બનાવવા પાછળ એટલો ખતરનાક હતો કે એમણે કાંઈ પણ કરીને પિક્ચર બનાવી દીધી મિત્રો પાસેથી થોડોક ફાળો લીધો થોડીક વસ્તુઓ ચીજ વસ્તુઓની મદદ લીધી અલગ અલગ લોકો પાસેથી અને ત્યારે જઈને લાલો પિક્ચર બની અને અદ્ભુત પ્રતિસાદ ગુજરાતી ઓડિયન્સનો રહ્યો પણ સુરત મેઇન પ્રશ્ન તો એ જ છે કે ઘણા બધા ઓડિયન્સ મેમ્બર જે લોકો લાલો મૂવી જોઈને આવ્યા છે મારી મમ્મી પણ 78 વર્ષની આ મૂવી જોઈને ભાવુક થઈ ગયેલી અને મેં પણ મારી પોતાની નજરો પર જોયું છે કે લોકો હવે તમને સાક્ષાત ભગવાન જ માને છે તો એ જ્યારે કોઈ આવીને પ્રભુ કહે કે કોઈ પગે લાગે તો તમારી ફિલિંગ શું હોય છે અમુક કેવા એક્સપિરિયન્સ થાય કે એક 6-6.5 ફૂટનો એક વ્યક્તિ આવે મસ્ક્યુલર એકદમ દાઢીવાળી હોય તમને એમને જોતા લાગે કે આ જીવનમાં ક્યારેય રડ્યો નહીં હોય કાં તો કોઈ રડતું હશે તેની ઝાપટ મારી હશે કે ભાઈ તું રડતો નહીં તું મરજ છો એવા લોકો આવીને રડે છે ખલી આવ્યો તો ખલી ના એ લાંબો માણસ પણ વાત એ છે કે જે લોકો જીવનમાં ક્યારે રડ્યા નથી કાં તો ક્યારે વનરેબલ નથી થયા ક્યાં કોઈને શેર નથી કરી શક્યા એ આવીને રડે છે તો કદાચ મને જવાબદારી આપી હશે ઉપરવાળાએ અને એમને કદાચ એવું હશે કે હું તો ક્યારે ભગવાનને મળવાની છું કાં તો મળવાનો છું તો અત્યારે તો આ જ છે ને તો આ જ ભગવાન છે એમ એટલે હું શ્રુહદ તરીકે આ વાત કઈ રીતે પચે કોઈ પણ માણસને કઈ રીતે પચે આ વર્ષો પહેલા આ બહુ ઓછું થાય આવું અને આ આઈ થિંક વર્ષો પહેલા જ્યારે રામાયણ અને સાગરનું નીતિશ એ આવ્યું હતું ભારદ્વાજ. ત્યારે અરુણ ગોવિલ સર સારે અરે શ્રી કૃષ્ણમાં સ્વપ્નિલ જોશી સાથે આજની તારીખે એવી થાય છે ઘણી એમની વખત. સાથે બી થાય છે એટલે આઈ થિંક એ ડિવાઇન રિલેશન બંધાઈ તમે જાય viewer અને એનો હવે અમુક પિક્ચરોના પાત્રો ભજવતા તમે થોડા અચકાશો એવું લાગે છે કે તમને અગર કોઈ ડિરેક્ટર આવીને કીધું કે શ્રુવતભાઈ આ રોલ કરવાનો છે અને એ રોલમાં કોઈક એવો ડાયલોગ હોય કે એવું પાત્રની અંદર હોય તો તમે થોડા અચકાશો કે તમે એ પાત્રને જસ્ટિસ આપશો કારણ કે લોકો તમને હવે દ્રષ્ટિકોણથી જોવે છે હું એક્ટર છું હું 26 વર્ષનો છું અને માંગા મોકલાવાના હોય તો ના ભાઈ હોય. એ ઓમનું પતવા દે ને અચ્છા હું મન લાગ્યું એમણે આપણો આ તો દરરોજ આની જોડે બેવાનું જ લપે અને હજી તો મેં કામ કરવાનું ચાલુ કર્યું છે અને મારે આગળ હજુ ઘણું કામ કરવું છે અને મને એક્ટિંગ કરવી બહુ ગમે છે કરો ભાઈ હું તો કહું ધુરંધર 2 માં તમને કાસ્ટ કરી લેશે ધુરંધર 2 બની ગઈ દોસ્ત 3 માં કાસ્ટ કરશે લા અરે કરાવવા દો ને આપણે કઈ મારે થોડી આદિત્ય ધર આ લવારી જોવાનો એટલે બેઝિકલી ચિરાગનો કહેવાનો ભાવાર્થ એ છે હા. કે અગર તમે કોઈ વિલનનો રોલ આવ્યો ધારો કે કોઈ ઓફર કર્યો તો તમે એને એક્સેપ્ટ કરશો અગર તમને રોલ ગમ્યો તો મને રોલ ગમે તો હું એક્સેપ્ટ કરીશ 100% એક્સેપ્ટ કરીશ એટલે યુ આર એન એક્ટર એટ ધી એન્ડ ઓફ હા એટલે હું છેલ્લે છું તો એક્ટર જ ને એટલે હું ખાલી એક રોલ કરીને પછી મારી આખી લાઈફ હું કંઈ ના કરું એ જ એ દેટ ઇઝ અને નોટ પોસિબલ આ ફોર મૂવીના પહેલા જે જબરજસ્ત એક હજી કામ કરેલું કાશી રાઘવમાં પણ એમને કામ થેન્ક ઓ યુ ભાઈ મેં તો એના પહેલાનું બી એક કામ જોયેલું છે જે કદાચ તમે તો નહીં જોયું પહેલા ગુલઝાર જોયેલું છે ભાઈ હા હેલા ગાલિબના શેર જેવી છોકરી ભાઈ એમની ટીમે અમને કોમેડી ફેક્ટરીને આપણને પહેલા ગુલઝારના બધા એપિસોડ મોકલેલા જોવા માટે હા ત્યારે પણ એ લોકો પ્રોડ્યુસર જ શોધી રહ્યા હતા પણ ભાઈ આ વર્ષનું સૌથી મોટામાં મોટું કોલેબ જો કોઈ થયું ઓહ, હોય એવેન્જર્સ હા, આ વાત તો કરવી પડે હા ભાઈ જે થયું હતું કે ક્યું કી સાસ ભી કભી બહુ થી માં હા તુલસી અને લાલો ભેગા થઈ ગયા હતા ભાઈ વાહ ભાઈ અને માઇન્ડ બ્લોઈંગ કોલેબ થઈ ગયેલું એના વિશે કોઈ કારણ કે હું બહુ એક્સાઇટેડ એટલે છું સ્મૃતિ ઈરાની ધ લેજેન્ડરી સ્મૃતિ ઈરાની કે જેમણે ભારત વર્ષની દરેક સ્ત્રીને રડાવેલા છે એના સાથે તમે કોલેબ કર્યું
અને તમે પ્રભુ બનીને ગયા તો એ ઘટના કઈ રીતે ઘટી અને એનો અનુભવ કેવો રહ્યો? અને થાળી 3 વાર પડે કે 6 વાર મારે એથી જાણવું. લકીલી અમારા વાળા એપિસોડમાં થાળી નહોતી. ઓ એમાં તુલસી જ પડી ગયા હતા બિચારા. તે અનુભવ કેવો રહ્યો? નહીં મેં ક્યારેય સિરિયલ નથી કરી અને હિન્દી સિરિયલ સૌથી પહેલાં. એટલે ફોન આવ્યો કે આવું આપણે કંઈક વિચારીએ છીએ તો કરવું છે. એટલે મેં કીધું યસ, કેમ નહીં. મેં મમ્મીને કીધું તો કે હા ઓકે. એટલે મમ્મી બહુ રાજી થઈ. મમ્મી આખો દિવસ સિરિયલો જોતી હોય છે એટલે એ બહુ રાજી થઈ. મેં કીધું ચલો કંઈક કરીએ. હવે હું ડિટેલમાં કહું. પહેલાં તો હું એરપોર્ટ પર ઉતર્યો એટલે થાર રોક્સ આવી, બરોબર, જે ટેક્સી પાસિંગ નથી, નોર્મલ ગાડી હતી. એમાં અમને આપી જ દીધી હતી કે તમે ફરો 2 દિવસ. પછી ધીમે ધીમે અમે હોટલ બાજુ જતા હતા તો વેસ્ટિન, ગોરેગાંવ, મેરિયટ. એટલે હું તો પહેલી વાર 5 સ્ટાર હોટલ મેરિયટમાં અમને સરસ 28th ફ્લોર પર રૂમ આપ્યો હતો. ઓહો, એટલે મેં કીધું ઓહો, કદાચ ફિલ્મ ચાલી ગઈ છે લાલો. હવે કદાચ ફેમસ થઈ ગયા છીએ થોડા. પણ આવું બધું જોયું ને મજા આવી, ખુશી થઈ. બીજા દિવસે ફ્લોર પર ગયા, સેટ પર ગયા સાંજના ટાઈમમાં. એટલે વેનિટી હતી, એમાં લખ્યું હતું કૃષ્ણાજી. વેનિટી પર શ્રુહદ ગોસ્વામી નતું લખ્યું? કૃષ્ણાજી. ક્યાં વાત હે? કૃષ્ણાજી લખ્યું હતું. એટલે હું અંદર ગયો. પછી ઝૂમ ટીવી વાળા, આજ તક વાળા, પેલું સાસ બહુ ઓર સાજિશ બપોરે નહીં આવતું 3 વાગે, હું જોઉં છું ને. જુનુન એ વાળું, એ લોકો બધા આવી ગયા અને બધા વેનિટીમાં બેસીને कैसा लग रहा है आपको, आप एक अलग ही टर्न लेने जा रहा है ये कैरेक्टर, और क्या आप थ्रू आउट ये सीरियल में होने वाले हैं या नहीं, और आप अपना कैरेक्टर रिवील कर सकते हैं या नहीं, और क्या होगा आगे कहानी में हमें बता सकते हैं. मैं बता नहीं सकता, मुझे मना किया है, पर होगा कुछ सरप्राइज होगा. આવું હું લગભગ 7-8 વાર બોલ્યો, હોગા કુછ સરપ્રાઈઝ હોગા એવી રીતે. અને પછી ગયા ફ્લોર પર. એટલે મેમ બેઠા હતા સરસ વ્યવસ્થિત. પણ એવું નહોતું લાગતું કે આમ કોઈક આમ બહુ આટલું પાવરફુલ વ્યક્તિ, આટલું સિનિયર વ્યક્તિ બેઠું છે. બહુ વ્યવસ્થિત શાંતિથી સાઈડમાં બેઠા હતા, સ્ક્રિપ્ટ વાંચતા હતા. હું ગયો અને એમને બધી ખબર હતી લાલો વિશે. એટલે મારા માટે સરપ્રાઈઝની વાત એ હતી કે એમને સોંગ્સ બધા મોઢે હતા, એમને અપડેટ બધી જ હતી કે અત્યારે શું ચાલે છે. સ્વીતિબેને તમારી સાથે ગુજરાતીમાં જ વાત કરી? હા, થ્રુ આઉટ ગુજરાતીમાં વાત કરી. અને તમે કઈને વાત કરતા હતા. મને એમને લવારી શો પર બોલાવે છે, નંબર હોય તો કહેજો ને જરા. એટલે ના લીધો, ભૂલી ગયા? હા, લીધો ને નંબર? ના હું અલા અત્યારે કદાચ તમારો નહીં લો, એટલે મને નથી આવડતું નંબર. કઈથી નંબર આપે? અરે એક કામ કરજો ને, તમારું તો મોઢું જોઈ જ લીધું છે ને, તો આપણે બધા પેલી બાલાજી ટેલિફિલ્મ્સની ઓફિસ પર જઈશું અને પછી તમારે ફ્લોમાં આમ કરીને આમ દરવાજો ખોલીને બધાને અંદર લઈ જવાના. એટલે અમે કહીશું કે અમે એક્સ્ટ્રાસ બનીને આવ્યા છે. હું નંબરનું કંઈક કરું છું. હું કરાવું છું, હું સમજી ગયો. પછી શૂટ થયું? પછી ના, પહેલા તો સ્ક્રિપ્ટ આવી એટલે મેં ડિરેક્ટરને કીધું મને સિરિયલની આદત નથી, મેં ક્યારેય નથી કરી અને મને બીક લાગે છે, તો મને ખીજાતા નહીં, મને મારાથી નહીં થાય. તમે જે આટલું બધું આપી દીધું છે, હું કટકે કરીશ. કોઈ વાત નહીં, આપ આરામ સે अपना ટાઈમ લીજીએ. અને એમાં પણ વરસાદ પાડતા હતા. એટલે જંગલમાં, પેલું ફિલ્મ સિટીમાં જંગલમાં શૂટ હતું. વરસાદ પડ્યો અને હું આખી રાત ભીનો પલળેલો અને બધું શૂટ કર્યું ને સરસ રહ્યું, થઈ ગયું. આનંદ, કોઈ પેલું નહીં, કોઈ ખીજાણું નહીં, બધું શાંતિથી. મેમ બહુ સપોર્ટિવ, ટેક યોર ટાઈમ, કરો આરામથી. પણ મજા આવી. અને તરત જ બીજા દિવસે ટેલિકાસ્ટ થઈ ગયો. ટેલિકાસ્ટ તરત જ બીજા દિવસે. તમે જે દિવસે શૂટ કર્યું એના બીજા દિવસે ટેલિકાસ્ટ પણ થઈ ગયું? એટલે આ તો મારી ફોઈની પંચાયત કરતા બી ફાસ્ટ થઈ ગયું. એને બી એટલીસ્ટ 2 દિવસ લાગે. ગાડીમાં અમે રિટર્ન થતા હતા, રસ્તા પર ઊભી રાખીને અમે લોકોએ ડબ કર્યું છે ડાયલોગ. અને સાંજે સુરતમાં હતા, બધું કામ પતાવીને સીધો એપિસોડ. એટલે એવું થાય કે કાલ રાત્રે તો હજી શૂટ ચાલતું હતું. આ તો બધા જોઈ રહ્યા છે અત્યારે લાઈવ. તો એકતાબેનનો કમાન્ડ બહુ ખતરનાક કહેવાય સાહેબ. આ પેલા જેવું થયું, અમદાવાદ પોલીસ વાળા બી એવા જ છે. રાત્રે કોઈ નબીરો 2 વ્હીલર લઈને સ્ટન્ટ મારતો હોય ને બીજે દિવસે સવારે તો આમ ટાંટિયા તૂટેલો ચાલતો દેખાય એકાદ પેલા વરઘોડો તરત ઓન ડિમાન્ડ વરઘોડો. ભાઈ તમે કઈ કાંડ ના કરો, સોના મોના શાંતિથી જીવો ભાઈ. જોરદાર. એક વખત જોરદાર તાળીઓ થઈ જાય શ્રુહદ માટે. ઘરવાળાનું રિએક્શન કેવું છે? આ બધું થઈ રહ્યું છે,
તો હવે ઘરવાળા થોડાક કારણ કે કારણ કે- ઓડિયન્સ શું જાણી લીધું બાકી બધાનું જાણી લીધું કારણ કે ઓડિયન્સને તો ભગવાન દેખાય પણ ઘરવાળાએ તો નાનપણથી જોયા હશે તો એમનું રિએક્શન શું હોય? મારે એકચ્યુઅલી જાણવું છે, તમે કંઈક અઝ્યુમ કરો ને શું હોઈ શકે. એટલે મારું તો એવું મને લાગે તો છે એવું કે લાગે ક્યાં તો ઘરે માંગા આવતા હશે સોસાયટીના લોકોમાંથી કે આ મારી બેનપણીની દીકરી ચલ હેન્ડ ફોટો પડાય આ તો મને આ તું બે કાઉન્ટ કરે ને તો આમ કરલા માંગા આવતા હશે ડઝન લોકો. મને તો એવું લાગે છે કે એમની ઘરે કદાચ એ લેટ ઉઠે કોઈક દિવસ કે એવું કંઈ હોય થાકીને આવ્યા હોય ને એવું તો સવારે એમના મમ્મી કે એવું કહેતા હશે કે પ્રભુ 2 થેલી દૂધ લાવશો આજે. કટાક્ષ. એ તમારા ઘરે બી એવું થાય તમને ઉઠાડવા માટે રૂમનો પંખો બંધ કરી દેવું ના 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 નથી થતું એટલે હમણાંથી તો એવું એટલે એવું કંઈ નથી, પણ હવે ફરિયાદ મમ્મીની સતત એ હોય છે કે ભાઈ કપડાં એટલીસ્ટ બેગમાંથી કાઢી નાખ, કારણ કે સતત ટ્રાવેલિંગ ચાલે છે તો હું વોશિંગ મશીનમાં નાખું. બીજી કોઈ ફરિયાદ નથી આંટીના હોતી. ફ્રેન્ડ લોકો આવી જાય ઘરે? અરે હા, ફ્રેન્ડ લોકો તો નહીં, હમણાં એક ગજબ 2 દિવસ પહેલા જ મેં બ્લિંકિટ પર કંઈક ઓર્ડર કર્યો, એટલે પહેલાં તમારે બ્લિંકિટ પર પણ નામ ચેન્જ કરવું પડશે. હા એટલે બ્લિંકિટનો મેં ઘરનો દરવાજો ખોલ્યો ને અને મેં આમ ઓર્ડર લીધો તો ઓલા ભાઈ સીધું મારું મોઢું જોયું આમ અને ચોંટી ગયા. એટલે હું ઓર્ડર ખેંચું તો કે નહીં ફોટો. મેં કીધું ભાઈ પહેલા ઓર્ડર તો આપી દો તો કે ના પહેલા ફોટો. હા લિટરલી હું સવારના પોરમાં ગેમ રમું છું, મેં કીધું પહેલા ઓર્ડર આપી દો કે પહેલા ફોટો પહેલા ફોટો પડાયો પછી એમને ઓર્ડર. અને એટલી વારમાં આજુબાજુવાળા બધા પાડોશીઓને તો ખબર હોય કે અહીંયા રહે છે, પણ એ લોકો રાહ જોતા હોય કે આ ઘરે ક્યારે રહેવાનો છે. એટલે હું જેવો બહાર દેખાઉં ને એટલે એ લોકોની પેલી જાડી હોય ને એ ખુલ્લી જ હોય, એટલે એ આવે સીધા. એ તો દરેક ગુજરાતી સોસાયટીમાં જાડી ખુલ્લી જ હોય બાજુના ઘરમાં પંચાયત હોય ને કે શું ચાલી રહ્યું છે. અને એ બહારના મચ્છર અંદર આવવાથી રોકવા નહીં, અંદરના જાનવર બહાર જવાથી રોકવા માટે રાખી. એટલે બ્લિંકિટ પહેલા તમે ક્લિકેટ કરો ફોટો એના માટે તમને થોભાઈને રાખે તો કેવું લાગે નહીં પેલો 7 મિનિટમાં ડિલિવરી કરવાની હોય પણ થઈ જઈને પોતે 3 મિનિટ એક્સ્ટ્રા કરે. આજે કાલ મતલબ હા આજે વહેલી સવારે એક ગજબ કિસ્સો થયો. શિવરંજની પર અમે લોકો પૌવા ખાવા ગયા તો ત્યાં એક ભાઈ પૌવા બનાવતા હતા અને બાજુમાં બીજા ભાઈ ઊભા હતા તો કે તમે છે ને એકદમ એક પિક્ચર આવી છે ગુજરાતી લાલો કે એમાં જે ભગવાન બન્યા ને એકદમ એના જેવા જ લાગો હો. એટલે હું ને નિકુલ હતા જોડે, એટલે મેં કીધું કે એવું કઈ પિક્ચર આવી છે? 150 કરોડ કમાઈ છે. ગજબ કે બધા ગુજરાતીઓ છે, તમે નહીં જોઈ? મેં કીધું મેં નહીં જોઈ. એટલે હું થોડીક વાર સવારના પોરમાં હું કંટાળતો હતો તો મેં કીધું થોડુંક આવું કરીએ એમ, કંઈ નહીં થોડુંક. અને અમે 2-3 લોકો જ હતા એટલે એવું કંઈ નહોતું કે બહુ લોકો ભેગા થઈ જવાના હતા, એટલે આવું ચલાવ્યું હતું કે પછી એને કીધું કે નહીં તમે પોતે ના પછી મેં છેલ્લે કીધું તો મને ખબર જ હતી તમે જ છો. મને લાગ્યું જ હતું આ જ છે. અને પછી લોકો બોલાયા. આખી વાતમાં પૌવા ઠંડા થઈ ગયા છે નહીં? પૈસા નહીં લેતા લોકો. અરે કઈથી લે પ્રભુ પાસેથી કેવી રીતે લે? ઉબર કરાવવું કે કંઈ પણ ક્યાંય બી નહીં, એટલે મારે પછી વધારે આપવા પડે. પણ જે પણ છે એ ગ્રેટફુલ હા, ગ્રેટફુલ દ્વારિકાધીશની કૃપા જ છે. True, true, અને બહુ અદ્ભુત તમે કામ કર્યું છે સુરતભાઈ. એકચ્યુઅલી તમારી એક્ટિંગને કાબિલે તારીફ છે, કારણ કે એના કારણે જ લોકોને વિશ્વાસ બેસી ગયો છે કે તમે પોતે જ પ્રભુ છો. અને જેન્યુઅલી જેમ મેં કીધું મારી 78 વર્ષની મમ્મી પણ મૂવી જોઈને ભાવુક થઈ ગઈ અને એ પણ તમને ટુ અ સર્ટન એક્સટેન્ટ પ્રભુ માને જ છે. એક વખત જોરદાર તાળીઓ થઈ Thank જાય you so શ્રુહદ much. ગોસ્વામી માટે. That was the લવારી with શ્રુહદ. તાળીઓ થઈ જાય એવરીબોડી, કમ ઓન. થેન્ક યુ સો મચ. થેન્ક એક ફોટો લઈશું કાકરિયા. યસ નમસ્કાર, હું છું શ્રુહદ અને આપણા બધાની ફિલ્મ લાલો જે ગુજરાતમાં આપણે કહેવાય ને કે પહેલી ગુજરાતી ફિલ્મ જે 100 કરોડ ક્રોસ કરી છે અને દરેક ઘરે પહોંચી છે. અને એ ફિલ્મ લાલો ફિલ્મ આપણા બધાની ફિલ્મ હવે હિન્દીમાં રિલીઝ થઈ ગઈ છે 9 જાન્યુઆરી. તો જેટલા પણ ગુજરાતીઓ આ જોવે છે એને મારી વિનંતી છે કે તમારા ફ્રેન્ડ્સ ફેમિલી જે પણ આઉટ ઓફ ગુજરાત છે એમને કહો કે હવે લાલો હિન્દીમાં આવી ગઈ છે. સો ગો એન્ડ વોચ ઇટ, લાલો ઇન હિન્દી. થેન્ક યુ સો મચ. Move your booty on the speed, man. All my Jamaican jump to this lock.